હા, માનું સ્વરૂપ તમે એક દેવકીમાં એક જન્મ આપવાવાળી માં અને એક પાલવાવાળી, મતલબ જે ઉછરીને મોટા કર્યા છે બા. કૃષ્ણને જન્મ તો આપ્યો દેવકી માતાએ, પણ એમને ઉછેરીને મોટા કર્યા યશોમતી મૈયાએ. તો એવા જ યશોમતી મૈયાનું એક ગીત લઈને બોલાવું આરતીબેનને. બહુ સરસ ગીત છે, મૂવીનું ગીત છે, यशोमती मैया से बोले नंदलाला. मैंने जैसे बताया था आप लोगों को कि ये अगेन दिस सॉन्ग इज ऑन वृंदावनी सारंग. मैंने बताया था ना, कृष्ण भजन जितने हैं वो जनरली वृंदावनी सारंग में ही कंपोज किए जाते हैं. तो ये भी गाना वृंदावनी सारंग